पड़ालीनू भजपुरा गाम पोलीस छावणीमां फेरवायुं छे। अहीं अनुसूचित जातिना परिवारमां लग्न प्रसंग छे अने वरघोड़ो काढवा मुद्दे कोई अनिच्छनीय घटना न बने ते माटे गाममां पोलीस बंदोबस्त गोठवी देवामां आव्यो छे। राज्यमां अनुसूचित जातिना परिवारना लग्न प्रसंगे वरघोड़ो निकाळवा मुद्दे अनेकवार अनिच्छनीय घटनाओ सामे आवी छे, जेथी वडालीना भजपुरा गाममां वसता अनुसूचित जातिना परिवारमां लग्न प्रसंग छे, जेमां परिवारे गाममां वरघोड़ो निकाळवानुं नक्की कर्युं हतुं, परंतु लग्नना वरघोड़ामां विरोध थवानी शक्यताओने लईने परिवारे पोलीस रक्षणनी मांग करी, जेने लईने आजे जिल्ला पोलीस तंत्र द्वारा कायदो अने व्यवस्थानी स्थिति जळवाई रहे अने गाममां कोई अनिच्छनीय घटना न घटे ते माटे जिल्ला पोलीसे पोलीसनो काफलो गाममां खड़की दीधो छे। आ उपरांत पोलीसे गामना बन्ने समाजना लोको साथे बैठक योजी समाधान पण साध्युं छे। અને સરકાર સમક્ષ માગણી એટલા માટે કરી મેં કે ગામ લોકોનો મોટા ભાગની વસ્તી પટેલ સમાજની છે, હું અનુસૂચિત જાતિનો હોવાથી ગામના જાહેર રસ્તા ઉપર વરઘોડો ના નીકળે એના માટે એ લોકોએ જબરજસ્ત પ્રયત્નો કરેલા હતા અને એ પ્રયત્નોની સામે હું એક શિક્ષિત અનુસૂચિત જાતિ સમાજનો વ્યક્તિ હોવાથી મને કાયદાકીય બંધારણના મુજબ અધિકારો મળેલા છે। આ વિરોધના અનુસંધાને ત્યાં આગળ કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લગત કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય તેને ધ્યાનમાં રાખીને ત્યાં બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે। આમ સામાન્ય રીતે અમે ત્યાંના સ્થાનિક આગેવાનો બંને સમાજના આગેવાનોને અમે રૂબરૂ બોલાવી એમની સાથે મીટિંગ કરેલી છે અને જે પ્રશ્ન ગામમાં વરઘોડો નહીં કાઢવા બાબતનો હતો એમાં એક સમાધાન પણ થયેલાનું વાત અમારી પાસે આવી। એક તરફ અનુસૂચિત જાતિ પરિવારના યુવકના લગ્નની તમામ તૈયારીઓ પરિવાર દ્વારા આટોપી લેવામાં આવી છે તો બીજી તરફ ગામમાં વિરોધ થવાની શક્યતાને લઈને પરિવારે સરકાર સમક્ષ પોલીસ રક્ષણની માંગ કરી છે। આવતીકાલે યોજાનાર લગ્નના વરઘોડો શાંતિપૂર્ણ માહોલ વચ્ચે યોજાય એ માટે પોલીસે પણ ડીવાયએસપી, 2 PI, 5 PSI અને 75 પોલીસ કર્મચારીઓનો મોટો પોલીસ કાફલો ભજપુરા ગામમાં ખડકી દીધો છે। પરિવારને આશા છે કે તેમના ઘરનો લગ્ન પ્રસંગ શાંતિથી પાર પડે। આ સાથે TV9 સંવાદદાતા અવનીશ ગોસ્વામી જોડાઈ ગયા છે। અવનીશ, કોઈ પણ સમાજ હોય ત્યાં સામાજિક સૌહાર્દ જળવાઈ રહે, શાંતિ જળવાઈ રહે, વ્યવસ્થા જળવાઈ રહે તો તે ખૂબ જ મહત્વનું છે, પરંતુ વડાલી ગામમાં જે કિસ્સો સામે આવ્યો છે, ભૂતકાળમાં જેવા પ્રસંગો બન્યા, જેવી ઘટનાઓ બની તેનું પુનરાવર્તન ન થાય તેના માટે પહેરામાં વરઘોડો। ચોક્કસ જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે પહેરામાં વરઘોડો તે જ પ્રમાણેની આ વ્યવસ્થા સાબરકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવી છે। સાબરકાંઠા પોલીસ દ્વારા જે પ્રમાણે તેઓને એક અરજી મળી હતી, પોતાને જે ભય હતો તે ભય દર્શાવવામાં આવ્યો હતો, તેને લઈને સાબરકાંઠા પોલીસે આ પગલું ભર્યું છે। પોલીસ લગભગ 75 જેટલા પોલીસના જવાનો, 2 PI, 5 PSI સહિત પોલીસનો આખો સમગ્ર કાફલો 2 દિવસ માટે ત્યાં ભજપુરા ગામમાં ફાળવી દેવામાં આવ્યો છે। આવતીકાલે બપોરના સમય દરમિયાન આ વરઘોડો જે છે તે અનુસૂચિત જાતિના યુવકનો ગામમાં ફરનાર છે, તેમાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, શાંતિપૂર્ણ રીતે આ જે વરઘોડો છે તે ગામની અંદર ફરી શકે તે માટેની વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે। જે પ્રમાણે ઈડરના DYSP સાથે વાત થઈ છે તે પ્રમાણે તેઓએ કહ્યું છે કે ગામના આગેવાનો સાથે પણ પોલીસના અધિકારીઓ દ્વારા બેઠક કરવામાં આવી છે, તેઓને પણ કાયદાની સમજ આપવામાં આવી છે અને કોઈ પણ રીતે અસામાયિક તત્વો કોઈ પણ પ્રકારે અંદર ઘૂસી ના આવે, કોઈ પણ પ્રકારની અશાંતિ ન ફેલાવે તે પ્રમાણેની તમામ પ્રકારની વાટાઘાટો પણ તેમની સાથે કરવામાં આવી છે, સમજાવટ પણ કરવામાં આવી છે। આ ઉપરાંત પણ SP દ્વારા આ જે કાફલો જે છે તે તમામ પોલીસનો ત્યાં ફાળવી દેવામાં આવ્યો છે, જે 2 દિવસ સુધી ચાંપતી નજર પણ રાખશે અને બંદોબસ્ત પણ રાખશે અને આવતીકાલે શાંતિપૂર્ણ રીતે પોલીસની હાજરીમાં આ બંદોબસ્ત કરશે। એક પ્રમાણે કહી શકાય કે જે પ્રમાણે પોલીસનો કાફલો ફાળવવામાં આવ્યો છે તે ખૂબ મોટા પ્રમાણમાં છે, એટલે કે જે વરઘોડો છે તે ખૂબ જ મોટા પોલીસ કાફલાની વચ્ચેથી આ પસાર થશે અને એ ભૂતકાળમાં જેમ આપે કહ્યું તે પ્રમાણેની ઘટનાઓ ન બને તે પ્રમાણે આ વરઘોડો નીકળવામાં આવશે। ભૂતકાળમાં ગત વર્ષની વાત કરવામાં આવે તો પ્રાતિપુર, તાજપુર હોય, તલોદ હોય કે પછી ગંભીસર ગામની આ ઘટનાઓ હોય તે તમામ ઘટનાઓને ધ્યાનમાં રાખીને પણ આ વરઘોડો છે તે શાંતિપૂર્ણ નીકળે તે પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે। બિલકુલ અવનીશ, આગળ પણ આપની પાસેથી માહિતી મેળવતા રહેશું। તો પહેરામાં વરઘોડો, જેમાં અનુસૂચિત જાતિના ઘરમાં લગ્ન પ્રસંગ છે, પરંતુ વરઘોડા પહેલા
પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી છે, પોલીસ રક્ષણની માંગણી કરવામાં આવી છે અને પોલીસ છાવણીમાં ભજપુરા ગામ અત્યારે ફેરવાઈ ગયું છે। કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે તેમજ કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગની પણ આ કાર્યવાહી।